है वबरकाता हूँ अमक फेरता हूँ। आज विज्ञान प्रयोग लेखन करीशू। धोरण 7 अ विद्यार्थीओ ध्यान आपे। આપણે પ્રયોગ નંબર 2 લખ્યો। કેટલાક વિદ્યાર્થીઓ મને પૂછે છે કે મેડમ પ્રયોગ પોથીમાં પ્રયોગ લખવાનો? હા, લખવાનો। લખાણ બધું બોલપેનથી લખવાનું, આકૃતિ પેન્સિલથી દોરવાની અને નામકરણ પણ પેન્સિલથી કરવાનું। તો હવે આપણે પ્રયોગ 2 શરૂ કરીએ છીએ। પ્રયોગ નંબર 2 એમાં આજની તારીખ લગાવજો 4/9/2020। હવે આપણે સૌથી પહેલા લઈએ હેતુ। હેતુ એમ કહે છે ધાતુઓમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહનની રીતે થાય છે તે દર્શાવવું। આમાં સૌથી પહેલા તમને આ ખબર હોવી જોઈએ કે ભાઈ ઉષ્મા વહન કોને કહેવાય। તો કોઈ પણ પદાર્થમાં ઉષ્મા એટલે કે ગરમી એને ઉષ્મા વહન કહેવાય। સમજણ પડી? તો એટલે કે ઘન પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ એટલે કે ઉષ્મા આગળ વધે ની રીતે થાય એટલે ગરમથી ઠંડા તરફ થાય તે દર્શાવતો પ્રયોગ કરવાનો છે। હવે એના સાધનો લઈએ। બરાબર? તો લોખંડનું સ્ટેન્ડ જોઈશે, એલ્યુમિનિયમની પટ્ટી અથવા તો તમારી પાસે ઘરે જે ફૂટપટ્ટી હોય એ સ્ટીલની પટ્ટી પણ ચાલશે। એક મીણબત્તી આપણને સળગાવવા માટે જોઈશે અને એ મીણબત્તી મૂકવા માટે તમારે ઈંટ જોઈશે। ટાંકડીઓ અથવા તો નાની નાની ખીલીઓ જોઈશે। શા માટે તે હું તમને આકૃતિમાં પછી સમજાવું છું। પદાર્થ તમારે ધાતુની પટ્ટી પર મીણબત્તીના મીણના ટપકા મૂકવાના છે। તો એના માટે તમને મીણબત્તીનું મીણ જોઈશે। એટલે અહીંયા મીણબત્તી સાધન તરીકે પણ આવે, અહીંયા મીણબત્તીને પદાર્થ તરીકે પણ તમે લઈ શકો છો। આટલામાં સમજણ પડી ગઈ? સ્લાઇડ પોઝ કરજો। હેતુ, સાધન અને પદાર્થ લખી નાખજો। ગોખવાની કાંઈ જરૂર નથી। હવે આપણે આગળ આકૃતિ સમજીએ। જુઓ આ આકૃતિમાં આ લોખંડનું સ્ટેન્ડ છે। બરાબર? આ લોખંડના સ્ટેન્ડની સાથે આ એલ્યુમિનિયમની પટ્ટી અહીંયા બાંધેલી છે। આપણે અહીંયા સ્ટીલની પટ્ટી પણ બાંધી શકીએ। પદાર્થ તરીકે જે મેં મીણબત્તી લેવડાવેલી, મીણબત્તીનું મીણ, એ મીણને પીગાડીને એના ટપકા આ રીતે તમારે 3, 4, 5 તમારી ઈચ્છા પ્રમાણે, લંબાઈ પ્રમાણે ટપકાઓ મૂકવાના। અને મેં તમને ટાંકડી લેવડાવેલી ને એ ટાંકડી તમારે આની અંદર ખોસી દેવાની, એને ઠંડુ કરવા દેવાનું એટલે બધું મીણ જામી જાય, ટાંકડી એની અંદર ફિટ થઈ જાય ત્યાં સુધી। પછી આ પટ્ટીને આ લોખંડના સ્ટેન્ડની સાથે આવી રીતે બાંધી દેવાની। બરાબર છે? હવે આ સ્ટેન્ડથી થોડે દૂર ઈંટ મૂકવાની કે કોઈ ડબ્બું કે જે હોય તે મૂકવાનું। એના પર એક સળગતી મીણબત્તી ગોઠવવાની, એવી રીતે ગોઠવવાની કે એ મીણબત્તીની જ્યોત આ તમારી ધાતુની પટ્ટી સુધી પહોંચવી જોઈએ। અને ધાતુની પટ્ટી જ્યારે સ્ટેન્ડ સાથે લગાડો તો એટલું જ બીજું ધ્યાન રાખવાનું કે આ મીણના જે ટપકા તમે મૂકેલા છે એ ટપકા નીચેની તરફ રહેવા જોઈએ। બરાબર? ઉપરની તરફ નહીં, નીચેની તરફ, તો જ તે નીચે પડે તો દેખાય ને આપણને। ખ્યાલ આવ્યો? ઓકે। રચનામાં સમજણ પડી ગઈ? આપણે પ્રયોગ પદ્ધતિ પર જઈએ છીએ। પ્રયોગ પદ્ધતિ નંબર 1, એલ્યુમિનિયમ કે સ્ટીલની પટ્ટી પર થોડા થોડા અંતરે મીણના ટુકડા ગરમ કરીને ચોંટાડો અથવા તો મીણબત્તીને ગરમ કરીને એનું પીગળતું મીણ હોય એ નાખીને ટપકા મૂકવાના। એમાં નાની ટાંકડી કે ખીલી ભરાવી દો। હવે આ પટ્ટીના એક છેડા લોખંડના સ્ટેન્ડમાં પટ્ટી ટુકડાવાળી ખીલી કે ટાંકડી
જુઓ, ધાતુની પટ્ટી તો મીણબત્તીના છેડાથી, તમે જે છેડા પર મીણબત્તી મૂકી છે એની અંદર જુઓ કે ધાતુઓમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહનની રીતે થાય. ઉષ્મા વહન એટલે